હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 11મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે છે જેનો જવાબ તમે લખવાનો પ્રયાસ કરશો કોમેન્ટ બોક્સની અંદર. તો પ્રશ્ન આજનો તમારા માટે લાસ્ટ વિડીયોમાંથી એવો છે કે હાલમાં જ મહાકુંભ 2025નું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? એટલું પણ યાદ આવે એવું લખવાનો પ્રયાસ કરજો. જેમ કે મેં તમને કીધું હતું કે ભારતમાં કુલ 4 સ્થળોએ આ મહાકુંભ મેળાનું આયોજન થાય છે. તેમાંથી જેટલું પણ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરજો. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો તમને કહી દઉં કે 3 દિવસથી આપણી ચેનલમાં આપણે વિડીયો પબ્લિશ નહોતા કરી શક્યા. થોડુંક મારી ઉપર મારી જોબનું બર્ડન થોડુંક અત્યારે વધારે છે, એડમિશન બધા ચાલુ છે એટલા માટે. તો થોડાક આવનારા દિવસો સુધી છે કદાચ હું વિથ ફેસ વિડીયો ના લાવી શકું, તો આપણે જૂની મેથડથી સ્ક્રીન રેકોર્ડિંગથી આપણે અભ્યાસ કરશું કરંટ અફેરનો. ક્લિયર? બાકી મારો પૂરતો પ્રયાસ રહેશે કે હું આવનારા જે વિડીયો છે એ વિથ ફેસ જ રેકોર્ડ કરું. ઓકે, તો થોડાક સમય સુધી છે કદાચ આ મારા શું કહેવાય બિઝી હોવાના કારણે છે, બરાબર, હું આ રીતે સ્ક્રીન રેકોર્ડિંગથી વિડીયો રેકોર્ડ કરીશ. કેમ કે પહેલામાં સેટઅપમાં થોડોક ટાઈમ કન્ઝ્યુમિંગ વધારે થાય છે. ઓકે, તો એના કારણે શરૂ કરીએ આજનો વિડીયો 11મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ આયોજિત ISSF જુનિયર શૂટિંગ વર્લ્ડ કપ 2023 એમાં ભારતે મેડલ ટેબલમાં કેટલામાં સ્થાન ઉપર રહેલું હતું? ભારત ISSF શૂટિંગ વર્લ્ડ કપ, ઓકે, એમાં મેડલ ટેબલ છે એમાં પહેલા સ્થાન ઉપર હતું. આન્સર આવશે ઓપ્શન એ. જુનિયર શૂટિંગ વર્લ્ડ કપ હતો અને આયોજન આનું થયું હતું જર્મનીના સુહલ શહેરમાં. તો ક્વેશ્ચનમાં એવું પણ આવે કે આ ISSF જુનિયર શૂટિંગ વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું સાહેબ? તો કે જર્મનીના સુહલ શહેરમાં થયું હતું. ભારત મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન હતું એટલે આમાં બીજો દેશ યાદ રાખવાની જરૂર નથી. ભારતે કુલ કેટલા મેડલ મેળવ્યા એ યાદ રાખવાની જરૂરિયાત છે. જેમ કે કુલ 9 મેડલ મેળવ્યા. એમાંથી સાહેબ ગોલ્ડ કેટલા હતા? તો કે 4 ગોલ્ડ હતા, 3 સિલ્વર મેડલ હતા અને 2 બ્રોન્ઝ મેડલ હતા. તો કુલ થઈ ગયા 9. ઓકે, હવે બીજું શું યાદ રાખવાનું? તો કે થોડા ગોલ્ડ મેળવનાર ખેલાડીઓને એક વખત જોઈ લઈએ. તો એક સૈન્યમ કરીને વ્યક્તિ છે, મહિલા છે, 10 મીટર એર પિસ્તોલમાં એમણે આ ગોલ્ડ મેડલ મેળવેલો છે. ધનુષ શ્રીકાંત કરીને છે, એમણે 10 મીટર રાઇફલમાં પુરુષ કેટેગરીમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. અને અમનપ્રીત સિંઘ, ઓકે, એમણે 25 મીટર પિસ્તોલની કેટેગરીમાં ગોલ્ડ મેળવેલો. 3 ઇન્ડિવિજ્યુઅલ ગોલ્ડ છે અને 1 ગોલ્ડ છે એ ટીમમાં આવેલો છે. ગૌતમી ભાનોત અને અભિનવ શો બંને મળીને 10 મીટર એર રાઇફલની મિક્સ ટીમમાં એમણે ગોલ્ડ મેળવેલો. બસ એટલા 4-5 પોઈન્ટ યાદ રાખશો, આમાંથી તમારા ક્વેશ્ચન આવી જશે. સ્ટેટ ઓફ ઇન્ડિયા એન્વાયરમેન્ટ 2023 એન્ડ ફિગર્સ આની અંદર કયા રાજ્યએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો સ્ટેટ ઓફ એન્વાયરમેન્ટ 2023 આમાં તેલંગાણા રાજ્ય ટોચના સ્થાન ઉપર રહ્યું. તો ઓપ્શન બી આપણો આન્સર હશે. હાલમાં જ સ્ટેટ ઓફ ઇન્ડિયા એન્વાયરમેન્ટમાં એક રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. ઓકે, અને આ જાહેર કોણે કર્યું છે? સેન્ટર ફોર સાયન્સ એન્ડ એન્વાયરમેન્ટ એમના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ઓવરઓલ પર્યાવરણ પરફોર્મન્સમાં તેલંગાણા ટોચના સ્થાન ઉપર છે. ગુજરાત આપણું બીજા ક્રમ પર છે અને ગોવા છે એ ત્રીજા ક્રમ પર છે. તો ગુજરાતનું સ્થાન પણ કદાચ પૂછી શકે કે આમાં ગુજરાત કેટલામાં સ્થાન ઉપર હતું? તો કે બીજા ક્રમ પર હતું. પહેલા સ્થાને તેલંગાણા, બીજા ક્રમે આપણું ગુજરાત. અંતિમ સાહેબ સૌથી ખરાબ પરફોર્મન્સ આમાં પર્યાવરણની બાબતમાં હોય તો એ રાજસ્થાનનું છે. બાકી એક બીજી પણ નીતિ આયોગનો હેલ્થ ઇન્ડેક્સ ડિક્લેર થતો 2021ના સમયગાળા માટે કોવિડના સમયગાળા દરમિયાનનો આ ઇન્ડેક્સ છે, નીતિ આયોગનો હેલ્થ ઇન્ડેક્સ. એમાં મોટા રાજ્યમાં પ્રથમ સ્થાન ઉપર કેરળ હતું, નાના રાજ્યમાં ત્રિપુરા હતું અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં લક્ષદ્વીપ એ ટોચના સ્થાને હતું. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ સમાપન થઈ ગયું છે સાહેબ. આનું આયોજન થયું હતું ઉત્તર પ્રદેશના લખનૌમાં. સોરી, 4 જગ્યાએ થયું હતું. યુપીમાં કુલ 4 જગ્યાએ. લખનૌ હતું, ગોરખપુર હતું, ગૌતમ બુદ્ધનગર હતું. ઓકે, તો કુલ 4 સ્થળોએ આનું આયોજન થયું હતું. આમાં ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સમાં કઈ યુનિવર્સિટીએ ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે પંજાબ યુનિવર્સિટી ચંદીગઢે. એક ધ્યાન રાખજો, પંજાબ યુનિવર્સિટી પટિયાલા પણ છે.
એટલે ઓપ્શનમાં પંજાબ યુનિવર્સિટી પટિયાલા અને પંજાબ યુનિવર્સિટી ચંદીગઢ આપી દીધું તો બહુ હેરાન થશો. પંજાબ યુનિવર્સિટી પટિયાલા છે એ આમાં ચોથા સ્થાન ઉપર રહી હતી અને ચંદીગઢ વાળી છે એ પહેલા સ્થાને હતી. બરાબર, તો ધ્યાન રાખજો, ભૂલ ના થાય તમારાથી, એટલા માટે તમને પહેલેથી જ વોર્ન કરી દઉં છું. ઓકે, મેં અહીંયા ઓપ્શન એ રીતે સેટ નથી કર્યા, પણ એક્ઝામિનર એવા ઓપ્શન સેટ કરી શકે છે. તો ઉત્તર પ્રદેશમાં કુલ 4 સ્થળોએ આનું આયોજન થયું હતું. લખનઉ હતું, ગૌતમ બુદ્ધ નગર હતું, વારાણસી હતું અને ગોરખપુર હતું. કુલ આ 4 લોકેશન હતી જ્યાં આયોજન થયું હતું. પ્રથમ સ્થાન ઉપર પંજાબ યુનિવર્સિટી ચંદીગઢ હતી, બીજા ક્રમ પર ગુરુ નાનક દેવ વિશ્વવિદ્યાલય અમૃતસર હતું, ત્રીજા ક્રમ પર જૈન યુનિવર્સિટીએ સ્થાન લીધું હતું. ટોપ 3 અને ચોથા ક્રમ પર પંજાબ યુનિવર્સિટી પટિયાલા. 4 તો યાદ રહી ગયા. હવે વાત કરું તો આનો મેસ્કોટ શું હતો. મેસ્કોટ હતો આનો જીતુ. જીતુ એક પ્રકારનું બારાસિંગા છે, એક પ્રકારનું પ્રાણી છે. તો એનું મેસ્કોટ હતું ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ માટે. મશાલનું નામ રાખવામાં આવ્યું શક્તિ. અને પ્રશ્ન આમાંથી જૂની જે ઇવેન્ટ થઈ એમાંથી પણ પૂછી શકે કે ભાઈ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું સૌથી પહેલું સંસ્કરણ ક્યાં થયું, ક્યારે થયું, તો કે 2020માં. અને ક્યાં થયું એવું પૂછે તો ઓડિશામાં. એ જ રીતે બીજું ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ છે 2022માં થયું, 21નું તો કોવિડના કારણે બંધ થયું. તો બીજું જે હતું, ઓકે, એ 2022માં કર્ણાટકમાં થયું હતું, તો એને પણ યાદ રાખીશું. અત્યારે તમે કહેશો 2020માં કોવિડ હતો તો 20માં થઈ ગયું ને 21માં કેમ ન થયું, તો હું તમને કહી દઉં સાહેબ કે આ જાન્યુઆરી ફેબ્રુઆરી દરમિયાન થઈ ગયું હતું આનું આયોજન ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સમાં. બરાબર, અને કોવિડ આવ્યો હતો ને લોકડાઉન આવ્યું હતું એ માર્ચ 2023થી આવ્યું હતું. બરાબર, તો એ ધ્યાન રાખજો. અને પછી 21માં પણ નતું થયું અને પછી સીધું 22માં આયોજન થયું. બાકી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની વાત કરી દો. આ વખતનું 2023ની વાત કરીએ માત્ર આમાં, તો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છે મધ્યપ્રદેશમાં થયા હતા. ઓકે, એમાં મેસ્કોટ આશા હતું અને મોગલી હતું. આશા એક પ્રકારનો ચિત્તો હતો. મશાલનું નામ આમાં હતું અમરકંટક. ઓકે, ને પહેલા સ્થાન ઉપર કયું હતું, તો કે મહારાષ્ટ્ર રાજ્ય પહેલા સ્થાન ઉપર હતું. સૌથી વધારે મેડલ મહારાષ્ટ્રે મેળવ્યા, બીજા ક્રમે હરિયાણા, ત્રીજા ક્રમે મધ્યપ્રદેશ. હાલમાં જ લવંડર મહોત્સવ ઉજવવાનો હતો, જે જીતેન્દ્રસિંહ દ્વારા આનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ લવંડર મહોત્સવ છે કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં ઉજવવામાં આવે છે? ઓપ્શન આપેલા છે તમને. આન્સર આવશે જમ્મુ અને કાશ્મીર. જમ્મુ અને કાશ્મીર છે ત્યાં લવંડર મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. એક પ્રકારના ફૂલ હોય છે જેની ખેતી કરવામાં આવે છે, પર્પલ કલરના હોય છે. તો આ લવંડર મહોત્સવનું ઉદઘાટન છે જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાંથી કરવામાં આવ્યું હતું. ઉદઘાટન કર્યું કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંઘે. લવંડર અથવા તો વાયોલેટ રિવોલ્યુશન, લવંડરની જે ખેતી છે ફૂલની, તો એને વાયોલેટ રિવોલ્યુશન અંતર્ગત લાવવામાં આવ્યું છે. અને આ વાયોલેટ રિવોલ્યુશન છે એની શરૂઆત કોણે કરી, તો CSIR અને ભારતનું વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય બંને મળીને આની શરૂઆત કરી વાયોલેટ રિવોલ્યુશનની. ક્યારે કરી હતી, તો કે 2016માં. ઓકે, તો આ વાયોલેટ રિવોલ્યુશન છે એને અરોમા મિશન અંતર્ગત શરૂ કરવામાં આવ્યું હતું. જેનો ટાર્ગેટ શું છે, તો કે ટાર્ગેટ છે 1500 હેક્ટર જમીન ઉપર લવંડરની ખેતી કરવી. 1500 હેક્ટરની જમીન ઉપર લવંડરની ખેતી કરવાનો ટાર્ગેટ છે. અને કયા વર્ષ સુધીમાં પૂરું કરવાનું છે, તો કે 2024 સુધીમાં આપણે એ પૂરું કરવાનું છે. ક્લિયર? બાકી જમ્મુ કાશ્મીરનો ખીર ભવાની મેળો પણ ત્યાંનો લોકપ્રિય તહેવાર છે, એમને પણ યાદ રાખીશું. વર્લ્ડ પેસ્ટ અવેરનેસ ડે, આની ઉજવણી ક્યારે થાય છે, તો 6 જૂને આ વર્લ્ડ પેસ્ટ અવેરનેસ ડે ની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ 6 જૂને આની ઉજવણી થઈ હતી. સૌ પ્રથમ વખત 2017માં ઉજવાયેલો હતો. 2023ની થીમ યાદ રાખીશું, સસ્ટેનેબલ સોલ્યુશન ફોર પેસ્ટ કંટ્રોલ. આની 2023 માટેની થીમ છે. એના પછી ભિવંડી ગામ ભારતનું સૌથી પહેલું કાર્બન ન્યુટ્રલ ગામ બની ગયું. કયા રાજ્યમાં આવેલું છે આ, તો ભિવંડી ગામ છે એ મહારાષ્ટ્રની અંદર આવેલું છે. તો આન્સર આવશે મહારાષ્ટ્ર. ઓપ્શન એ આપણો અહીંયા આન્સર થશે. હાલમાં જ ભારતનું સૌથી પહેલું કાર્બન ન્યુટ્રલ ગામ કયું બન્યું, તો કે ભિવંડી. ઓકે, મહારાષ્ટ્રના થાણેમાં આ ગામ બનેલું, સોરી, આ ગામ આવેલું છે. તો સૌથી પહેલું ભારતનું કાર્બન ન્યુટ્રલ ગામ બન્યું મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં છે. ગામનું નામ છે ભિવંડી. બરાબર. પ્રશ્ન કાર્બન ન્યુટ્રલના સંદર્ભમાં એવો પણ પૂછે કે સૌથી પહેલું કાર્બન ન્યુટ્રલ એરપોર્ટ કયું, તો એ લેહમાં આવેલું એરપોર્ટ છે. બરાબર, તો આન્સર આવશે લેહ. બાકી ભારતનો સૌપ્રથમ કાર્બન ન્યુટ્રલ બનવાનો લક્ષ્યાંક છે એ શું છે? ભારતનો કાર્બન ન્યુટ્રલ બનવાનો લક્ષ્યાંક છે એ 2070નો છે.
વૈશ્વિક ગ્લોબલ લક્ષ્યાંકની વાત કરીએ તો વિશ્વને તો 2050 સુધીમાં જ બની જવું છે, પણ આપણા ટાર્ગેટ ઘણા દૂર છે. આપણે 2070 સુધીમાં બનશું. એશિયા સિક્યુરિટી સમિટ 2023 નું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? એશિયા સિક્યુરિટી સમિટ અથવા તો આનું પૂરું નામ છે IISS એશિયા સિક્યુરિટી સમિટ. આનું આયોજન સિંગાપોરમાં થયું હતું સાહેબ. આન્સર આવશે સિંગાપોર. સિંગાપોર ખાતે આનું આયોજન થયું હતું. દર વર્ષે આનું આયોજન કરવામાં આવે છે. 2002માં સૌથી પહેલી વખત આનું આયોજન થયું હતું. 2002 થી દર વર્ષે આનું આયોજન થાય છે IISS એશિયા સિક્યુરિટી સમિટ. ભારત તરફથી આપણા રોના હેડ ગયેલા હતા, બરાબર. તો રો આપણી એકદમ ખુફિયા એજન્સી કહીએ એ પ્રકારની એજન્સી છે. તેના અત્યારે હેડ છે સામંત ગોયલ. તો એ આમાં ભાગ લેવા માટે ગયા હતા. ઇસરો દ્વારા હાલમાં સિંગાપોરના 2 સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યા હતા. અહીંયા સિંગાપોર લખવું રહ્યું છે ખાલી, એ ધ્યાન રાખજો. તો સિંગાપોરના 2 સેટેલાઇટ લોન્ચ કર્યા હતા, ટેલિઓએસ 2 અને લ્યુમેલાઇટ 4. આ 2 સિંગાપોરના સેટેલાઇટ હતા, ઇસરોએ લોન્ચ કર્યા હતા. અને સિંગાપોર સાથે આપણે યુદ્ધ અભ્યાસ પણ કરીએ છીએ. બોર્ડ કુરુક્ષેત્ર, સિમ્બેક્સ અને અગ્નિ વોરિયર. આ બધા યુદ્ધ અભ્યાસ આપણે કોની સાથે કરીએ છીએ? તો કે સાથે કરીએ છીએ. 23મી દુબઈ ઓપન શતરંજ ટુર્નામેન્ટ 2023 નું ટાઇટલ પણ જીત્યું. 23મી દુબઈ ઓપન શતરંજ ટુર્નામેન્ટ હતી. અરવિંદ ચિદમ્બરમે આનું ટાઇટલ જીતી લીધું છે. તો આન્સર આવશે અરવિંદ ચિદમ્બરમ. અને દુબઈ ઓપન શતરંજ ટુર્નામેન્ટનું એમણે ટાઇટલ જીતી લીધું છે. એક શારજા ઓપન ટુર્નામેન્ટ પણ થઈ હતી, એનું ટાઇટલ પણ એક ભારતીય વ્યક્તિ જીત્યું હતું, અર્જુન એરિગેસીએ. એમને પણ યાદ રાખીશું. બાકી ચેસની રમતમાં 2500 નો સ્કોર મેળવી લે કોઈ ખેલાડી તો એને ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મળે છે. એવા સૌથી પહેલા ભારતના ગ્રાન્ડ માસ્ટર હોય તો એ વિશ્વનાથ આનંદ હતા, બરાબર. અને એના પછી સૌથી પહેલા મહિલા પૂછે તો એ કોનેરો હમ્પી હતા. દુબઈમાં એક UNFCC COP28 નું પણ આયોજન થશે, એ પણ અગત્યનો પોઈન્ટ છે. બાકી હમણાં જ 82માં ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા ભૂપલ્લા પ્રણીત, એમને પણ યાદ રાખીશું. 82માં ભારતના ગ્રાન્ડ માસ્ટર લેટેસ્ટ બન્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કયા દેશમાં ભારતીયોના આગમનના 150 વર્ષ પૂર્ણ થવાના અવસર પર એક વિશેષ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો હતો? દ્રૌપદી મુર્મુએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ સુરીનામ ગણરાજ્યમાં લીધો હતો. આન્સર આવશે સુરીનામ. તો ત્યાં ભારતીયોના આગમનના 150 વર્ષ પૂર્ણ થયા સુરીનામમાં. એક વિશેષ સાંસ્કૃતિક મહોત્સવ ઉજવાયો હતો, એમાં દ્રૌપદી મુર્મુએ હાજરી આપી હતી. સુરીનામ વિશે થોડાક પ્રશ્ન આવી શકે તમારા માટે, કેમ કે અગત્યનો દેશ છે. ત્યાં ભારતીય મૂળના વ્યક્તિ છે, રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરે છે. તો ચંદ્રિકા પ્રસાદ સંતોખી છે, એ ભારતીય મૂળના છે. પ્રવાસી ભારતીય દિવસ ઉપર ભારતના વિશેષ અતિથિ બન્યા હતા. અને પ્રવાસી ભારતીય દિવસ ઉપર મુખ્ય અતિથિ હતા મોહમ્મદ ઇરફાન અલી, એ ગુયાનાના રાષ્ટ્રપતિ છે, એ પણ ભારતીય મૂળના છે. તો આ બધા અગત્યના પોઈન્ટ છે. બાકી સુરીનામની રાજધાની પૂછી શકે, પરામામરીબો એ સુરીનામની રાજધાની છે. ડીરેલમેન્ટ ઓફ ઇન્ડિયન રેલવેઝ પર 2022 માટેનો રિપોર્ટ કોણે પબ્લિશ કર્યો છે? તો 2022 માટે ડીરેલમેન્ટ ઓફ ઇન્ડિયન રેલવે આ રિપોર્ટ પબ્લિશ કર્યો છે ભારતના COG, કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ. ઓકે, તો એમના દ્વારા રિપોર્ટ પબ્લિશ કરવામાં આવ્યો છે. આમાં એવું કીધું છે કે 2017-18 થી લઈને 2021 દરમિયાન ભારતમાં કુલ 217 ટ્રેન દુર્ઘટના થઈ, જેમાંથી 163 છે એ ડીરેલમેન્ટના કારણે થઈ હતી. હાલમાં CAG કોણ છે? ગિરીશચંદ્ર મુર્મુ છે. સૌથી પહેલા ભારતના CAG હોય તો એ કોણ છે? એ વી નરહરી રાવ છે. ભારતના સૌપ્રથમ CAG પૂછે તો વી નરહરી રાવ, હાલમાં ગિરીશચંદ્ર મુર્મુ. થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા લોન્ડરાસ વેરિયેટલ રિલીઝ કમિટીની રચના કરવામાં આવી છે? તો ઓડિશાની સરકારે રચના કરી છે. આન્સર આવશે ઓડિશા. ઝ્લાન્ટ ઇબ્રાહિમોવિક, ઓકે, ફૂટબોલના ખેલાડી છે, નિવૃત્તિ જાહેર કરી દીધી છે. કયા દેશના ખેલાડી હતા? તો સ્વીડનના ખેલાડી હતા. આન્સર આવશે સ્વીડન. મેકરી આઇસલેન્ડ મરીન પાર્ક હાલમાં જ સમાચારોમાં જોવા મળેલો હતો. આ કયા દેશમાં આવેલો છે? આ ઓસ્ટ્રેલિયાની અંદર આવેલો છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. બેંગ્લોર ખાતે પ્રોજેક્ટ કુબેરની શરૂઆત નીચેનામાંથી કોણે કરી છે? તો આ SBI કરી છે. તો આન્સર આવશે SBI. તો આ હતા આપણા આજના ક્વેશ્ચન. ઓકે, અહીંયા આ સાથે વિડીયો સમાપ્ત કરીએ. જેમને કરંટ અફેરનો કોર્સ લેવો છે 599 રૂપીસમાં આપણો કોર્સ લઈ શકે છે. ટૂંકા ગાળા માટે લેવો હોય તો 299માં 3 મહિનાની વેલિડિટી માટે મળશે, અને 599માં 1 વર્ષની વેલિડિટી મળશે. જૂનું તમને 1 વર્ષ સુધીનું કન્ટેન્ટ મળી શકશે. ઓકે,
અને આવનારા 1 વર્ષની અથવા તો 3 મહિનાની વેલિડિટી મળશે તમે જે પણ પ્લાન સિલેક્ટ કરો. ક્લિયર? તો આ સાથે આપણો આજનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.